હેલો દર્શક મિત્રો, નમસ્તે. મારી ચેનલમાં સ્વાગત છે તમારું. હું તમને ખૂબ જ સરળ અને જલ્દીથી બને એવી રેસીપી શીખવાડીશ. આપણા શરીરની વધારાની ચરબીઓ ઘટી જશે અને તેની સાથે સાથે પ્રોટીન પણ મળશે અને બધી ટાઈપના વિટામિન પણ મળશે. તો ચાલો ફટાફટ મારી ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે તો તમે જોઈ શકો. ચાલો દર્શક મિત્રો, આજે હું તમને સુરતનો પ્રખ્યાત કોલ્ડ કોકો બનાવતા શીખવાડીશ. કોલ્ડ કોકો બનાવવા માટે મેં અડધો લીટર ગોલ્ડ દૂધ લીધું છે. ત્યારે મેં વિકી ફિલનો જ કોકો પાવડર લીધો છે. હંમેશા સારી બ્રાન્ડનો જ કોકો પાવડર યુઝ કરવાનો, તેનાથી ટેસ્ટ સારો આવશે. 4 ચમચી ખાંડ લીધી છે, 2 ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. વાસણ લેશું, એમાં પાણી લઈને પાણીવાળું કરીને પાણી કાઢી લેશું અને પછી દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ કરેલા દૂધમાં કોકો પાવડર નાખવાથી ગાંઠા થઈ જાય છે, એટલે કોકો પાવડર ગરમ દૂધમાં હંમેશા નહીં લેવાનો. જેથી તેને ઠંડા દૂધમાં મિક્સ કરી દેવાનો, જેથી ગાંઠા ન પડે અને પછી ગરમ દૂધમાં ઉમેરી દેવાનું. સારી રીતે મિક્સ કરી દેવાનું, ગાંઠા ન થાય. ગાંઠા થઈ જાય તો પછી તવેથા ઉપર લઈને ચમચીથી ભાંગી લેવાનું. સતત હલાવતું રહેવાનું, ગાંઠા ન રહી જાય. અને પછી એને ગરમ દૂધમાં ઉમેરી દૂધને હલાવવાનું. 10 થી 15 મિનિટ જેવી એને ઉકળવા દેવાનું. જેટલું ઉકળાવશો ને એટલો ટેસ્ટ સારો આવશે કોકોનો. કસ્ટર્ડ પાવડરને આપણે મિક્સ કરી લઈએ. એની રીતે ઠંડુ દૂધ લઈને અલગથી કસ્ટર્ડ પાવડર મિક્સ કરી લેવાનો. પાવડરને ઠંડા દૂધમાં સારી રીતે હલાવીને ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી દઈએ. પછી ગેસ બંધ કરીને પછી જ કસ્ટર્ડ પાવડર નાખવાનો અંદર કોકોમાં. કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈએ. ગેસ બંધ કરી દીધો છે. સારી રીતે હલાવી લેવાનું, ગાંઠા ન રહી જાય. પછી અડધી કલાક ફ્રીજમાં મૂકવાનું અને પછી બ્લેન્ડર ફેરવી દેવાનું. અડધી કલાક થઈ ગઈ છે. હવે એને ફ્રીજમાંથી બહાર કાઢી લીધું છે, તો બ્લેન્ડર ફેરવી દઈએ. 5 મિનિટ બ્લેન્ડર ફેરવવાનું. જો દર્શક મિત્રો, સુરતનો પ્રખ્યાત કોલ્ડ કોકો તૈયાર થઈ ગયો છે, તો સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. દર્શક મિત્રો, આ સુરતનો પ્રખ્યાત કોલ્ડ કોકો તૈયાર છે, તો તમે એને એર ડબ્બામાં 4 થી 5 દિવસ સુધી ભરીને રાખી શકો છો.